ઉત્તર ભારતમાં હિમ વર્ષા થતા હવે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે। હાડથી જોતી ઠંડીમાં ઉપર આબ અને નીચે જમીન જેવી પરિસ્થિતિમાં રહેતા લોકોને ગરમ કાપડની જરૂરિયાત ઊભી થાય છે। અનેકો સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા અને લોકો દ્વારા દર વર્ષે ધાબળાઓનું વિતરણ કરવામાં આવે છે। સેવાકીય પ્રવૃત્તિ કરવાના ભાગરૂપે ભરૂચ જિલ્લાના કેબલ નેટવર્ક ઉપર પ્રસારિત થતી હમ ટીવી ભરૂચ ન્યૂઝ ચેનલ દ્વારા પણ ધાબળાઓનું વિતરણ કરવામાં આવે છે, જેમાં ગત રોજ રાત્રે અંકલેશ્વરના પ્રતિન ચોકડી ખાતે ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું। આ સેવાકીય પ્રવૃત્તિમાં અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ચિરાગ દેસાઈ અને શહેર પોલીસ મથકના પીઆઈ પણ જોડાયા હતા। શિયાળાની શરૂઆત હવે થઈ ચૂકી છે। મોડી રાત્રે અને વહેલી સવારે શિયાળાની ઋતુનો અહેસાસ થતો હોય છે, ત્યારે ફૂટપાટ અને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોને હાડથી જવતી ઠંડીમાં રક્ષણ માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ હમ ટીવી ભરૂચ ન્યૂઝ ચેનલ દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા। આ સેવાકીય પ્રવૃત્તિમાં અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ચિરાગ દેસાઈ તેમજ અંકલેશ્વર શહેર પોલીસ મથકના પીઆઈ જોગલ પણ જોડાયા હતા। ઉત્તર ભારતમાં હિમ વર્ષા થતા હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થવા લાગી છે। સાંજથી શરૂ થતી શીતલહેર પહેલી સવારે શિયાળાનો સ્વરૂપ ધારણ કરે છે, જેમાં હાડ થીજવતી ઠંડીમાં રક્ષણ માટે ધાબળા જેકેટ સહિત ગરમ કાપડની જરૂરિયાત જણાતી હોય છે। જો કે ફૂટપાથ અને ઝૂંપડપટ્ટી સહિતના વિસ્તારમાં અને ઉપર આભ અને નીચે જમીન એવી પરિસ્થિતિમાં રહેતા લોકો પૈકી કેટલાક લોકોને આ વસ્તુની ખામી વર્તાતી હોય છે। અનેકો સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા ધાબળા વિતરણ કરી જરૂરિયાતમંદોને શિયાળા સામે રક્ષણ મેળવવા મદદરૂપ થાય છે। જો કે હમ ટીવી ભરૂચ ન્યૂઝ ચેનલ દ્વારા પણ સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે દર વર્ષે ધાબળા વિતરણ કરવામાં આવે છે। આ વર્ષે પણ જરૂરિયાતમંદોને શિયાળા સામે રક્ષણ મેળવવા માટે ધાબળા મળી રહે તેના ભાગરૂપે અંકલેશ્વરના પ્રતિન ચોકડી ખાતે તેમજ વિવિધ જગ્યાઓ પર ફૂટપાથ પર સૂતેલા લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યા હતા। આ સેવાકીય પ્રવૃત્તિમાં ઉત્સાહ વધારવા માટે ડીવાયએસપી ચિરાગ દેસાઈ તેમજ શહેર પોલીસ મથકના પીઆઈ અને પોલીસ કાફલો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે હમ ટીવી ભરૂચ ન્યૂઝ ચેનલના મેનેજિંગ ડાયરેક્ટર અસલમભાઈ ખેરાણી સહિત મુખ્ય અને ભોજનના સભ્યો અને પત્રકાર મિત્રો અને સેવાકીય સંસ્થામાં કાર્યરત એવા સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા।